નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 2 એપ્રિલ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો। ખેડૂતો માટે રાહતના સમાચાર। રાજ્યમાં 5 દિવસ વરસાદ થવાની કોઈ શક્યતા નથી। ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોનું ભારે નુકસાન થયું છે। રાજ્યમાં કમોસમી વરસાદથી ચિંતિત ખેડૂતો માટે મોટી રાહતના સમાચાર છે। રાજ્યમાં 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નથી। હવામાન વિભાગના મતે દક્ષિણ ગુજરાતના વલસાડ સહિતના વિસ્તારોમાં ક્યાંક છૂટોછવાયો વરસાદ પડી શકે છે। રાજ્યમાં વાદળો દૂર થતાં જ ફરી ગરમીનું જોર વધશે। તાપમાનમાં 2 થી લઈને 4 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે, તો અમદાવાદમાં તાપમાન 35 કે 36 ડિગ્રી રહી શકે છે। ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે। રાજ્યમાં કમોસમી વરસાદથી ચિંતિત ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર છે। મળતી વિગતો પ્રમાણે રાજ્યમાં 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નથી। એક પછી એક કમોસમી વરસાદના રાઉન્ડ આવી ગયા છે, જેના કારણે રાજ્યમાં ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો છે। તો વિવિધ પાકોમાં બાજરી, ઘઉં, જુવાર, ડુંગળી અને કેરી જેવા અન્ય પાકમાં નુકસાનની શક્યતા છે। જોકે હવામાન વિભાગે આપેલી હાલની આગાહી પ્રમાણે હવે ખેડૂતોને રાહત રહેશે। ગુજરાતમાં આવતીકાલની કમોસમી વરસાદ વરસવાની શક્યતા નહીવત છે। હવામાન વિભાગે આપેલી આગાહી અનુસાર વલસાડ જિલ્લાના કપરાડાના ઉમરગામ સહિત અન્ય કેટલાક વિસ્તારોમાં માવઠાનો માર જોવા મળી રહ્યો છે। વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે, તો બીજી તરફ ભારે વરસાદથી કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે। ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે। ભાવનગર જિલ્લાના જેસરમાં પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો। બિલ્લા, ઉગલવાણ, સરેરા અને શાંતિનગરમાં પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે। જેસર તાલુકામાં ગત વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, બાદમાં વરસાદ ખાબક્યો હતો। ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને ખેડૂતોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો, જેથી ઘણા ખેડૂતોએ રાહતની પણ માંગણી કરી હતી। આ વર્ષે કમોસમી વરસાદ પણ સારા એવા પ્રમાણમાં પડ્યો હતો। ગુજરાતમાં ઘણા વિસ્તારોને કમોસમી વરસાદે પ્રભાવિત પણ કર્યા હતા, જેથી પાકને પણ નુકસાન થયું હતું, પરંતુ આગામી 5 દિવસ વરસાદની કોઈ આગાહી નથી, એટલે ખેડૂતો માટે સારા સમાચાર છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।